सदानंदं बोधि स्मितरुचिर पूर्णेन्दुवदना प्रफुल्लं भोजनमच्छदसदृश सौभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिराज्ञनाम्बुजम् पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की, श्री घनश्याम महाराज की जय। बधाई भक्तों ने थी जय स्वामीनारायण। सदगुरु निष्कुळानंद स्वामी मनगंजन ग्रंथ नी अंदर छेल्ले एम कथा लखे छे के परतक मन ने निज मन आ बे मन नी वात चाले छे। मा परतक मने लोभ रूपी जे बाण मारेलू हतु ए लोभ रूपी बाण ने निज मने जीती लीधु छे निर्लोभी वर्तमान राखीने। भगवान नू प्रसादी जानीने पण धन न राखवू आवी रीतना विचार थी नीज मने परतक मन ने हराव्यू छे कहता एना बाण ने तोड़ी नाख्यू छे। हवे परतक मने जे बाण मारेला छे एनी अंदर एक बाण छे क्रोध रूपी बाण। लोभ पछीनू बाण आवे छे परतक मननू क्रोध रूपी बाण। एने अहीं आगळ स्वामीए लख्यू छे એને આપણે સમજવા માટે પ્રયત્ન કરીએ। લોભ લુવાંગ્ય લાગી નહીં ત્યાગી ધનની દાખ ઈચ્છા ન રહી અંતરે અસત્ય ઓળખ્યું આંખ। લોભ લુવાંગ્ય લાગી નહીં ત્યાગી ધનની ધાખ ઈચ્છા ન રહી અંતરે અસત્ય ઓળખ્યું આંખ। તીખો ક્રોધ તરવાર સમ વેન નેનમાં વાટ નિર્માની એક નર વિના ઘડી ન ઝાલે ઘાટ। તીખો ક્રોધ તરવાર સમ વેન નેન માં વાટ નિર્માની એક નર વિના ઘડી ન ઝાલે ઘાટ। અહીંયા ગડકે છે क्रोध रूपी जे तलवार जे बाण परतक मने मार्यु छे एक क्रोध ने प्रवेश करवाना क्रोध थी जीवात्मा उपर घा लागे एवा बे रस्ताओ छे। एनी एना रस्ताओ बे छे। कोईना मा क्रोध आवे छे ने ए बे जगह देखाय छे एक वैन मा अने एक नैन मा। एक वैन में एक नैन में
क्रोध ज्यारे कोई पण व्यक्ति ने आवे त्यारे एनो चेहरो विरूप थई जाय छे, एवुं लोयानुं पहेलुं वचनामृत कहे छे। विरूप थई जाय छे, एनो चेहरो विरूप थई जाय, एनी आकृति फरी जाय, आवा श्रीजी महाराजना शब्दो छे। क्रोध ने आँख द्वारा अने क्रोध ने वाणी द्वारा बे द्वारा ज प्रगट थवा माटेना रस्ताओ छे। पछी हाथ द्रुजे दुर्वासा ऋषिनुं वर्णन छे आखुं बद्रिका आश्रममां आव्या त्यारनुं। परंतु आ बे द्वारा कोईपण व्यक्तिने क्रोध आव्यो छे खबर पड़े, घणाने वाणी द्वारा प्रगट न थाय पण आँख द्वारा तो क्रोध प्रगट थई ज जाय छे। એટલા માટે જ મોટા સત્પુરુષોના લક્ષણમાં લખ્યું, વળી હે તગનો છે હૈયે રે, આંખે અમૃત વર્ષે છે। વળી હે તગનો છે હૈયે રે, આંખે અમૃત વર્ષે છે। कहे निष्कुळानंद सु कहिए रे, ए जन जोई हरि हर खे छे। कहे निष्कुळानंद सु कहिए रे, ए जन जोई हरि हर खे छे। क्रोधी व्यक्ति भगवान ने गमतो नथी एवं भगवान लोयाना पहला में कहे छे। लोयाना पहला में श्रीजी महाराज एम पण कहे छे, क्रोधी जे देवता एनी उपर पण अमारे भाव बेसे नहीं। क्रोध रूपी बाण ए परतक मननु बाण छे। मारे ने तमारे विचारवानु छे, आपणे नीज मनना मित्र थवानु छे। नीज मन छे एज आपणुं मित्र छे, परतक मन आपणुं खराब करवा वाळुं छे। परतक मन आपणने क्रोध करवानी इच्छा करावा वाळुं छे। परतक मन आपणी वाणीनो कंट्रोल गुमावडावे एवुं छे। परतक मन आपणी आँखोनी निर्मळताने खलास करी दे एवुं छे। शा माटे परतक मननो संग करवो जे आपणी आकृति फेरवी नाखे, जे आपणी वाणीनो संयम गुमावी दे। अने एक वखत वाणीनो संयम गुमावी दे, क्रोध थई जाय, एनुं परिणाम केटला बधा भूंडा आवता होय छे। શ્રીજી મહારાજે ત્યાં સુધી ક્રોધને તો હડકાયું કૂતરું કીધું છે, ક્રોધનું નામ વિરૂપ કીધું છે। ક્રોધેયુક્ત પ્રકૃતિ એ દુષ્ટનો ધર્મ છે, આવું મહારાજે પ્રથમના 69માં વચનામૃતમાં કીધું છે। ક્રોધ મનુષ્યોને હરનારો છે, તેને જીતવાથી ઉન્નતિ થાય છે। આથી તું નિશ્ચય જાન કે ક્રોધ જ હાનિ અને લાભનું મૂળ છે, શાસ્ત્રો કહે છે, મહાભારતમાં છે। જે ક્રોધનો નાશ કરે છે તેનું કલ્યાણ થાય છે, જે ક્રોધનો નાશ કરે છે એનું કલ્યાણ થાય છે, અને જે ક્રોધનો વેગ સહી શકતા નથી તે પોતાના નાશ રૂપે સ્વયં ક્રોધ રૂપે બની જાય છે। ક્રોધ જ સંસારમાં નાશનું મૂળ છે, ક્રોધ જ સંસારમાં નાશનું મૂળ છે। કોઈ પણ નાશ પામે છે એ ક્રોધથી પામે છે। અને ક્રોધ રૂપી બાણ જ્યારે વાગે છે એ આંખ અને વાણી દ્વારા પ્રગટ થઈ જાય છે। એક વાર એ પ્રગટ થઈ જાય પછી પાછું વાળવું બહુ મુશ્કેલ છે, પાછું નથી વળી શકતું। મનુષ્ય માટે દુઃખનું કારણ ક્રોધ જ છે। અંગ્રેજી લેખકો એવું વિચારે છે, એના વિચારો છે। ક્રોધી માણસ હંમેશા વિચારે છે કે પોતે જેટલું કરી શકે એમ હોય એનાથી પોતે વધુ કરી શકશે। આ ક્રોધીનું બહુ મોટી માન્યતા હોય છે, કારણ કે ક્રોધ શા માટે કરે, એને જેટલું નથી કરી શકતો, મરી શકે એમ તાકાત નથી, પણ ક્રોધના કારણે સુસાઇડ કરવા તૈયાર થાય, કરી શકવાની તાકાત નથી। પછી એકવાર બળે, એકવાર હળગવાનું ચાલુ થઈ જાય ને, પછી થાય કે આવે કોઈ બચાવે, પણ પછી કાંઈ થઈ શકતું નથી। ક્રોધે કરીને ઝેર તો પી લીધું, પણ પછી એમ થાય કે હવે દવાખાને લઈ જઈને કોઈ જીવાડે તો સારું, પણ ટાઈમ ઇઝ ગોન। જીવનમાં કોઈ પણ નિર્ણય ક્રોધની અંદર ના લેવા,
ક્રોધમાં લીધેલા નિર્ણયો એ વિનાશ સિવાય બીજું કાંઈ આપતા નથી. નિર્ણય શાંત ચિત્તે લેવાવો જોઈએ. આપણા જીવનનો નિર્ણય હોય, કોઈ પણ નિર્ણય હોય, એ શાંત ચિત્તે લેવાય તો જ એ નિર્ણયનું પરિણામ સારું આવે. ક્રોધે કરીને લીધેલો નિર્ણય એ હંમેશા નુકસાન કરે. અને વસ્તુ એ છે કે જ્યારે ક્રોધ આવે છે ત્યારે શાંતિ રહેતી નથી, ક્રોધ આવે છે ત્યારે સ્થિરતા રહેતી નથી. કારણ કે આ વાક્ય બહુ અંગ્રેજીનું મને ગમે છે. એક વખત મેં પહેલાં વાંચ્યું હતું આ પુસ્તકમાં, બહુ સરસ છે. એન એંગ્રી મેન ઓપન્સ હિઝ માઉથ એન્ડ શટ્સ અપ હિઝ આઈસ. ગુસ્સે થયેલો માણસ મોઢું ખોલે છે અને આંખો બંધ કરે છે. ગુસ્સે થયેલો માણસ મોઢું ખોલે છે અને આંખો બંધ કરે છે. આનો અર્થ એ થાય છે, ગુસ્સે થયેલો વ્યક્તિ, એને હવે આગળ પાછળનું પરિણામ શું આવશે એ યાદ રહેતું નથી. હમણાં જ આપણી પ્રશ્નોત્તરી ચાલતી હતી, કાલે પણ એ પ્રશ્નોત્તરી ઉપર કથા વાર્તા કરીશું. આપ સર્વે જાણો છો, ઘણા બધા પ્રશ્નો એની અંદર ભગવાનના ભક્તોએ પૂછ્યા હતા કે ઘરની અંદર અમારે એકાબીજાને બોલાચાલી થાય તો શું કરવું, કારણ કે આ પરતક મને બાણ છોડ્યું છે. અને એના રસ્તા કેવા સરસ છે. તીખો ક્રોધ તરવાર સમ વેન નેન માવાટ. એ બાણ છૂટે જ્યારે ક્રોધરૂપી બાણ જેને લાગી જાય પરતક મનનું, એટલે એની આંખ અને વાણી દ્વારા ઝેર પ્રગટ થવા લાગે. ક્રોધરૂપી ઝેર, ક્રોધ એ અમૃતનું કામ કરતો જ નથી, અમૃતનું કામ નથી કરતો. ક્રોધ બીજાના હૃદયને ખિન્ન કરી નાખે છે. ક્રોધી વ્યક્તિએ વિચારવું જોઈએ કે હું કેટલો નિર્દય છું બીજાના હૃદયને તોડી નાખવા માટે. બીજાના હૃદયને તોડી નાખવાનો મને શું અધિકાર છે. કદાચ આપણે કોઈના હિતેચ્છુ હોઈએ તો શું શાંતિથી કોઈ રજૂઆત નથી કરી શકાતી. કોઈના હૃદયને ઠેસ પહોંચાડવી, એનાથી મોટો પાપ કોઈ નથી. શા માટે આપણી વાણીથી, અને ક્રોધયુક્ત વાણી, ઘણાને તો વાત વાતમાં ક્રોધયુક્ત વાણી બોલવાની ટેવ હોય. આપણે બધા ખબરદાર બનીએ, સાવધાન બનીએ, આપણી વાણી ઉપર કંટ્રોલ રાખીએ. આ ક્રોધરૂપી પરતક મનનું બાણ આપણને કેટલી વાર વિંધીને જાય છે. ગુસ્સે થયેલો માણસ મોઢું ખોલે છે અને આંખો બંધ કરે છે. ક્રોધ ક્ષણિક ગાંડ પણ છે, તેથી તમારી લાગણીઓને કાબૂમાં રાખો, નહીં તો એ તમારા ઉપર કાબૂ મેળવશે. ક્રોધી મનનો દીપક બુઝાવી દે છે. આ તો અંગ્રેજી માણસો લખે છે કે ક્રોધીને આવું બધું થાય છે. માટે ભગવાનનો ભક્ત આનાથી બીવે. કોને આની ખબર પડે છે ક્રોધ આવ્યો? કારણ કે બધું પતી જાય પછી જ બધાને ખબર પડે. લગભગ બધું પતી જાય ખેલ, ત્યાર પછી ખબર પડે કે આ ના કર્યું હતો સારું. જૂના સાવર પાસે ભૂંડ કેરાડા ગામની અંદર એક લવો દરજી એક પટેલને ત્યાં કપડાં સીવવા જાય. એ કપડાં સીવવા જાય ને એની અંદર પટેલને ત્યાંથી એ લવા દરજીને પટેલે છે ને કૂના રીંગણા આપ્યા વાડીના, નાના નાના એવા કૂના, ને એનું આમ ભરેલું શાક કર્યું હોય હવે જ નાખીને. દાદા 72 કોઠે દીવા થાય. કેટલા કોઠે? તે શાકોત્સવ આપણો કેવો થાય છે. હવે એવું સરસ રીંગણાનું શાક ઓલા દરજીને રીંગણા જોયા ને ત્યારથી દેખાવા લાગ્યું. સ્વાદ આપણો કેવો, હજુ તો ખાલી નામ જ સાંભળ્યું હોય કે આ તો મેથીના ગોટા, ત્યાં તો એનું ધ્યાન થવા લાગે, સુગંધ આવવા લાગે, ટેસ્ટની અનુભૂતિ થવા લાગે. વાહ, એટલા ઓતપ્રોત મૂર્તિમ થવાનું છે. બસ એટલા ઓતપ્રોત, આ મૂર્તિ, આટલો શબ્દ આવે ને મહારાજની મૂર્તિ, ત્યાં બધું આમ દેખાવા લાગવું જોઈએ, ટેસ્ટ આવવા લાગવો જોઈએ. બસ આવું થવાનું છે. બસ જેટલું ઓલામાં છે એટલું આમાં થવાનું છે.
એટલું આમાં થવાનું છે. એટલે કામ પૂરું, પછી કશું બાકી રહેતું. આપણને કરતા તો આવડે જ છે, પણ હજુ મૂર્તિમાં પ્રવેશતા આવડતું નથી. ભગવાનનું સુખ, મહારાજ કે જ્યારે નેત્ર મીચીને ભગવાનની મૂર્તિ હામું જોઈએ ત્યારે 14 લોકનું સુખ છે એ પણ ત્રણખલા જેવું લાગે છે. અમારે તો નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું ચિંતન કરવું તેમાં જેવું સુખ છે એવું 14 લોકના રાજ્યને વિશે પણ નથી. આ શ્રીજી મહારાજ બોલે છે. એ સુખની અનુભૂતિ જ્યારે થવા લાગે ત્યાર પછી આવું ના રહે. ઓલાને કુના રીંગણામાં ખરેખરી વૃત્તિ, ચોટી એટલે ભરેલા રીંગણાનું હવેદ નાખીને શાક બનાવશે અને પછી રોટલા હારે બંદો જમશે. સંકલ્પ વિકલ્પની અંદર રમવા લાગ્યો, કપડો સીવતો જાય ને, આજે તો રીંગણાનું શાક, આજે તો રીંગણાનું. તે બપોરે 12-1 વાગ્યા ને, એટલે બપોરે ઘેર જ ગયો ભાત જમવા માટે. તે ઘરવાળીને કે જો સાંજે હું આવું ને ત્યારે રીંગણાનું શાક તૈયાર રાખજે. ઓલી ઘરવાળી કે સારું. બપોર તો જે કાંઈ રોટલો ને દાળ ને જમીન પાછા ભાઈ ગયા સીવવા, અને સીવતા એક જ વાત, આજે તો પેટ ભરીને જમવું છે. પેટ ભરીને, ઓહો કેવું સરસ એને બનાવ્યું હશે, આમ એ નીતરતું હશે, મસાલા ભરેલા હશે. અને બીજું કાંઈ નહીં, રોટલો ચોળીને પછી શાક અંદર ચોળીને એકલું જ 2 તાહડા ભરીને જમી જવું છે. આવી બધી વાતો, કૂણું કૂણું છે એટલે બહુ સરસ લાગશે. આ તો આ બધા સંકલ્પ વિકલ્પ વચ્ચે કપડાં હાલે ભાઈના સીવવાના. સાંજના 6 વાગ્યા ને, પેલા પટેલને કે હું જાઉં છું કે, પટેલ કે પણ બેહો ના ના કે આ તો ભૂખ બહુ લાગી છે. અને રસ્તામાં એક જ રટણ, રીંગણાનું શાક. ઘેર આવ્યા એકદમ ઉતાવળથી, રોજ તો ખાટલે બેહેન પછી બોલાવવા પડે, આ તો ભાઈ પલાઠી વાળીને બેહી ગયા. હાલ જલ્દી મૂક કે જે બનાવ્યું હોય, અને લાય રીંગણાનું શાક. ત્યાં થાળીમાં દાળ અને રોટલો પીરસાયો. હા ભાઈ કે રીંગણાનું શાક ક્યાં ગયું? એ તો પછી મેં રહેવા દીધા, આજ કુના જ હતા ને, કાલ ક્યાં, એ કાલે કરશું એનું શાક. આજે દાળ થોડી વધારે ઓરાઈ ગઈ હતી એટલે પછી દાળ જ કરી. મર કે તું મારા ઘરમાં શું કરવા રહી? તારાથી જો રીંગણાનું શાક ના થતું હોય તો આ સાંગા પટેલના કૂવામાં પડીને મરી કેમ નથી જતી? અને ઓલી બાઈને જે ચટકી ચડી તે અંદર પડી. ભાઈને પોલીસ કેસ થયો, જેલમાં ગયા, 12 વર્ષે ફરી લગ્ન કર્યા રીંગણા લઈને. ત્યારે વઘાર થયો, એ 12 વર્ષે વઘાર બેઠો. કેટલા વર્ષે? પણ એ 12 વર્ષે વઘાર, 12 વર્ષ સુધી જેલમાં જવું પડ્યું અને આગલું ઘરવાળું મરી ગયું. આ બધું કરાવ્યું કોને? ક્રોધે. માટે ક્રોધથી ભગવાનના ભક્તો આપણે સાવધાન બનીએ. નાની નાની બાબતોમાં ક્રોધ શા માટે કરવો? સમાધાનનો કોઈ રસ્તો હોય છે? નાની બાબતમાં ક્રોધ, ઘણા તો હાપના કણા જેવા હોય, હોય ડીટીયા જેટલા જ. બહુ પાછી એની બી બહુ મોટી કેપેસિટી ના હોય, પણ ઓહો હો, ફેન એટલે તમને લાગે શેષ નારાયણની બધી ફેનો આને દીધી છે શું એવા હોય. શેષ નારાયણને જેટલી રાખી છે બધી જ આને દીધી, જેટલી જીભ છે એટલી. વાલા ભક્તો, આપણે ભગવાનને વાલા થવું છે, આપણે ભગવાનના મોટા સાધુને વાલા થવું છે, આપણે ભગવાનના સંતો ભક્તોને વાલા થવું છે ત્યારે ક્રોધયુક્ત પ્રકૃતિ, પરિવારની અંદર આપણા વડીલો હોય, તમે પતિ પત્ની તરીકે રહેતા હો, તમે પુત્ર અને માતાનો સંબંધ હોય, આ બધા સંબંધોમાં તિરાડો કોણ પાડે છે? ક્રોધ. મને તારી સાથે બેસવું ના ગમે, મને આની સાથે બેસવું ના ગમે, એ કોણ કરાવે છે? ક્રોધ. અને ક્રોધી વ્યક્તિનું એક બહુ મોટા મોટું વીક પોઈન્ટ એ કે ક્રોધ કરે ને ત્યારે એને કોઈ રોકે એટલો વધારે કરે, કોઈ એને કે રહેવા દો ને, ના ના આ તો બતાવી જ દેવું છે, ભાઈ રહેવા દે ને, ના આજે જ નહીં જ, જેટલું એને રોકો ને એટલો જોર વધારે કરે, ફેંસલો કરી નાખો છે. અને સમર્થ વ્યક્તિ હોય ને એને એને જોઈને હસવું આવતું હોય, સમજે, હસવું આવતું હોય. સિંહ બેઠો હોય અને હરનું એમ કે આજે તો સિંહને બતાવી દેવું છે. હવે સિંહ શું વિચારે, શું કરવા જોર કરતું હશે, આ એક પંજો મારીશ તો પૂરું થઈ જશે. એમ ઘણી વખત ક્રોધની અંદર એવું બહુ થતું હોય,
આપણને એમ લાગે ક્રોધમાં શું ક્રોધમાં શું ક્રોધમાં શું, પણ સંસાર તૂટવાના મૂળમાં ક્રોધ સિવાય કશું જ નથી. અનબનાવના પ્રસંગોની અંદર મૂળમાં ક્રોધ સિવાય કશું જ નથી. એ ક્રોધ પરતક મનનું બાણ છે. ભગવાનના ભક્ત હું કે તમે, આપણી અંદર ક્રોધરૂપી અંશ ટળવો જોઈએ. સત્સંગ કર્યાનું એ ફળ છે, ભગવાનને નથી ગમતો. દ્રોણ ગુરુએ પાંડવને પાઠ બનાવ્યો, ક્રોધમ મા કુરુ, ક્રોધ ન કરવો. પછી ગુરુ દ્રોણે બધાને પૂછ્યું કે આવડી ગયો તમને આ મેં જે બનાવ્યું એ આવડી ગયું તમને? અને ત્યારે યુધિષ્ઠિર મહારાજાને પૂછવામાં આવ્યું કે યુધિષ્ઠિર તમને આ ક્રોધમ મા કુરુ આવડી ગયું? યુધિષ્ઠિર કે હજુ નથી આવડ્યું. ત્યારે દ્રોણ ગુરુ પૂછે છે કેમ નથી આવડ્યું? મેં તને કીધું આટલા વખતથી હું આ શીખવાડું છું. ત્યારે યુધિષ્ઠિર કે ગુરુ મહારાજ એ તો આપ પરીક્ષા કરો તો મને ખબર પડે કે મને આવડ્યું છે કે નહીં. અને ત્યારે ગુરુ દ્રોણે યુધિષ્ઠિરનું હળહળ અપમાન કર્યું, અને અપમાન કર્યું તો પણ યુધિષ્ઠિર સ્થિર રહ્યા. શ્રીજી મહારાજે પણ યુધિષ્ઠિર મહારાજની સાધુતાને વખાણી છે. અપમાન થાય એમાં જે સ્થિરતા રાખી શકે એનું નામ જ સાધુ છે, એનું નામ જ ભગવાનનો ભક્ત છે. આપણી નિંદા થાય એની વચ્ચે પણ જે સ્થિર રહી શકે એ જ સાધુતા છે. શ્રીજી મહારાજ કે યુધિષ્ઠિર મહારાજ જેવી સાધુતા દુર્લભ છે. પ્રથમના 69માં યુધિષ્ઠિર મહારાજની સાધુતાને મહારાજે યાદ કરી છે, યાદ કરી છે. યુધિષ્ઠિર મહારાજ કે હવે આવડી ગયું, હવે આવડી ગયું મને. પણ આ ક્રોધ આવે છે એની ખબર કોને પડે છે? તીખો ક્રોધ તરવાર સમ વેન ને ન માવાટ, નિર્માની એક નરવીના ઘડી ન ઝાલે ઘાટ. કોણ એ જે ક્રોધનો ઘાટ થાય છે ને એને નિર્માની જે વ્યક્તિ છે ને એ પકડી શકે છે. ક્રોધ માની વ્યક્તિને જ થાય છે. જેટલું માન વધારે એટલો ક્રોધ વધારે, જેટલું માન ઓછું એટલો ક્રોધ ઓછો. માનને આપણી અંદર જેટલું વધારે આપણે ખડકેલું હશે એટલો આપણને ક્રોધ થશે. કારણ કે ધાર્યું ન થાય એટલે ક્રોધ થાય, આપણને કોઈ રોકે ટોકે ત્યારે ક્રોધ થાય. યુવાન દીકરા દીકરીઓને ક્રોધ ક્યારે થાય છે? પોતાના માતા પિતા એમ એને પૂછે તું ક્યાં ગયો તો, શું કરવા ત્યાં ગયો તો, કેમ લેટ આવ્યો? એટલે યુવાન દીકરા દીકરીને સીધો જ આ પ્રશ્ન થાય, ઘર ઘરનો પ્રશ્ન છે. અમને શું પૂછે છે? હવે અમે મોટા થઈ ગયા છે, અમને નથી ખબર પડતી, વારે વારે અમને ટોર્ચરિંગ કર્યા કરે છે. આવું યુવાન યુવતીઓને થાય છે માતા પિતા પૂછે ત્યારે. જો માતા પિતા છે એને યુવાન કે યુવતી કંઈક પૂછે અથવા તો કંઈક રોકે કે આવું ના હોય પપ્પા, આ રીતે કરવું જોઈએ, અત્યારે યુગ આમ છે, તું મને કોણ શીખવાડવા વાળો, તું કોણ, હજુ તો છે નાનો, તારા 25 વર્ષની ઉંમર છે, મારા 50 વર્ષ થયા, તું કોણ મને કહેવા વાળો? એ પણ સાચું કહેતો હોય. યાદ રાખો, ક્રોધ ત્યારે જ કરવો પડે છે આપણે સત્યને પણ સ્વીકારી નથી શકતા. સાચું હોય, આપણા હિતનું હોય, કેમ એનો સ્વીકાર નહીં? શા માટે સ્વીકાર નહીં? આપણે ચાહે મોટા હોઈએ, ચાહે આપણે નાના હોઈએ, આપણે સ્ત્રી હોઈએ કે આપણે પુરુષ હોઈએ, પરંતુ સ્વીકાર કેમ નહીં? જે આપણો જ દીકરો છે એ કંઈક કહે છે તો હિતનું જ કહેતો હશે. જે આપણા જ પિતા છે, આપણી જ માતા છે, કંઈક કહેતી હશે તો હિતનું કહેતી હશે. આવો જો વિચાર કરીએ તો ક્રોધ ઘટે, ક્રોધ ઘટે. નિર્માની એક નરવીના ઘડી ન ઝાલે ઘાટ. નિર્માની નર વિના એ ઓળખાતો નથી. એક સાધુ નદી કિનારે પોતાના કપડાં મૂકી નદીમાં સ્નાન કરવા માટે ગયા. સ્નાન કરવા તે ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા એને સ્નાન પૂર્ણ કર્યું. નદીમાંથી થોડું પાણી લોટામાં ભરી સૂર્યનારાયણને અંજલી આપી સાધુએ. સ્નાનવિધિ પૂરી કરી એ નદી કાંઠે રાખેલા પોતાના કપડાં લેવા માટે આવ્યા.
એમને જોયું તો કપડાં ગંદા થઈ ગયા હતા, નદી કિનારા પર નાના બાળકો રમતા હતા અને બાળકો ગંદા પગ સાથે દોડા દોડી કરી રહ્યા હતા. ત્યાં એમાં જ અજાણતા બાળકોના પગ કપડાં પર પડતા કપડાં ગંદા થયા હતા. સાધુને આ વાત સમજાઈ ગઈ એટલે દૂર કપડાં ધોતી બાળકોની માતાને ખીજાયા, કપડાં ધોતી હતી એની માતા એને જઈને ખીજાયા. ઘણું બોલવાનું ન બોલવાનું બોલ્યા. એમાં આ સાધુ બરાડા પાડતો હતો તેની અંદર એક પેલો જે બાઈ કપડાં ધોતી હતી એનો ધણી આવ્યો, પેલા છોકરાના બાપો, એને વિનંતી કરી. પણ સાધુ તો તાળું કે જતા હતા, પેલો પુરુષ પણ પછી ક્રોધે ભરાયો અને સાધુને ગાળો આપવાની શરૂઆત કરી. એટલે સાધુએ ખીજાયેલા તો હતા જ, એટલે જવા દીધું ફાયરિંગ બરાબર. એને પણ ગાળોવારી કરી, બંને ગાળો બોલીને થાક્યા એટલે એકાબીજાને મારવા પર ઉતરી આવ્યા. કારણ કે ક્રોધનું છેલ્લું પૂર્ણ વિરામ લાવવા માટે શું કરવું પડે? તોડફોડ કરવી પડે, બથો બથ આવી જવું પડે અને પછી ક્રોધ શાંત થાય. તે ઘણાને ત્યાં આવું થતું હશે, તોડફોડ. ઘણાને ક્રોધ ભરાય ને ખુરશી પર ક્રોધ કરે. એક બહુ સરસ દ્રષ્ટાંત છે આપણા સત્સંગની અંદર કે ક્રોધ આવે ને ત્યારે વ્યક્તિ કેવું કરે. હાથીઓ પટગર હતા તે રાત્રે ગાળું અથડાયું ને તે ગુસ્સો ચડે તો ગાળાને બટકું ભર્યું. બોલો, કોને બટકું ભર્યું? ગાળાને. તે ગણાને એવું હોય ઠોકર વાગે ને, ઉમરામાં હાલ્યા જતા હોય, આપણે ત્યાં દેશમાં તો ઉમરા હોય ને ઓલા, તો આમ હાલ્યા જતા હોય ઠોકર વાગે ને તો એની ઉપર ખીજાય અને એને બે લાત વધારે મારે તો કોને વાગે? આવા મૂરખ ક્રોધ કરે ને મૂરખ જ છે. જો હા, ક્રોધ કોઈના હિત માટે છે. જેવા સક્ષમ છે, માતા પિતા છે, પોતાના બાળકને થોડું વઢે, ભાઈ તું ભણવામાં ધ્યાન આપ, જ્યાં ત્યાં રખડતો નહીં. કોઈ સદગુરુ છે, પોતાના શિષ્યને ઠપકો આપે, એ ક્રોધને ગ્રહણ કરે છે. એમાં ક્રોધ છે નહીં, એમાં છે વાત્સલ્ય, એમાં છે એલાનું હિત. પણ જે ક્રોધ કરવાથી આપણી આપણી જે આ માથું આમ આપણી આપણી આ જે ઉપરનો આપણો થર્મોમીટરથી માપવામાં આવે ને, અને આપણું એટલું અપગ્રેડ જતો રહે પારો, એને ઉતરતા 6-7 કલાક થાય, 2-3 કલાક થાય, અથવા તો ઘણા હોઈ જાય ત્યારે પારો ઉતરે, નહીં તો ઉતરે જ નહીં, એટલો ઊંચો ચડી ગયો હોય થર્મોમીટર તોડીને. આ પ્રકારનો ક્રોધ છે ને બહુ ભયાનક છે. અને આપણને ઘણી વખત એવું થાય કે દીકરા દીકરીઓને કંઈક વઢીને કહીએ એટલે સારું, એટલે વઢવા માટે પહેલાં તમે ક્રોધની શરૂઆત કરી હોય, વાંધો નથી, વઢવું જોઈએ. પણ પછી એવી ટેવ પડી જાય ને કે વઢવધ જ કરીએ, એટલે એક દિવસ એવો આવે કે જેની માટે જરૂર ફક્ત એક મિનિટની હોય એની માટે આપણે 1.5 કલાક સુધી એને ક્રોધ કરીએ, પછી એને આપણી સાથે વેર થાય છે. તમે માતા પિતા હો તો પણ એ બાળકને આપણી સાથે વેર થાય છે. માટે ભગવાનના ભક્તો સાવધાન બને. કોઈ પત્ની છે, ગરીબ સ્વભાવે એ બધું એનું કામ કરે છે, બધું છે, આવડત ઓછી છે, ક્યારેક ભૂલી જાય છે. તમે પતિ છો, તમે સેજ એની ઉપર ખીજાના, એક વખત તમે કમાવ છો, એ ઓછું કમાય છે અથવા નથી કમાતા, ઘરે બેઠા કામ કરે છે, ઘરનું કામ કરે છે, એટલે તમે કમાઈને લાવતા હો, જે કમાઈને લાવે એને પાવર તો હોય જ. બે લાવતા હોય તો બેયને હોય કે ભાઈ તને છે તો હું ક્યાં કમ છું. પછી થોડુંક બોલાચાલી થઈ હોય, એકવાર પત્નીને ખીજાય કે એને હરખી ભાખરી નથી આવડતી કા નથી, એટલે મારે કહેવું જ પડશે, અને કીધું, એક વખત કીધું, બે વખત કીધું, 3 વખત કીધું, ભાઈ ટેવ પડી જાય પત્ની ઉપર ખીજાવાની. કોઈ પતિ ડાયો હોય, હવે પત્નીને થોડું કહેવું હોય તો એક વખત કીધું, બે વખત કીધું, ભાઈ ટેવ પડી જાય. અને એ ટેવ પડી પડી જતા એક દિવસ એ સંસાર ભાંગી પણ જાય છે, ભાંગી પણ જાય છે. માટે ક્રોધ રૂપી આ પરતક મનના બાણથી તો બહુ બચવું, બહુ બચવું, બહુ જ બચવું. સત્સંગ કર્યાનું ફળ, મૂર્તિ તો પછીની વાત છે, લક્ષ મૂર્તિ છે, પરંતુ સૌથી પહેલા લક્ષ એ બાંધીએ કે સત્સંગ કરીએ છે ને આપણે તો આપણા વેન છે ને, એ વેન આપણી જે વાણી છે ને એને ઉચ્ચારણ કરતા પહેલા 100 વખત ગળનાથી ગાળીએ, 100 વખત ગાળીએ,
ક્રોધરૂપી પ્રકૃતિ છે ને એનો ત્યાગ કરવો ને એ બહુ મોટો સત્સંગ છે. આપણે ઘણી વખત બહારનું ના ખાતા હોઈએ, બહુ સત્સંગ પાકો હોય બહારનું ના ખાઈએ, ભગવાનને ધરાવે એનું ખાતા ન હોઈએ, બરાબર. બહાર જઈએ તો આવી નહીં લેતા હોઈએ, અત્યારે તો કોરોના દેવ બધાને નવડાવે છે, પણ બહાર જઈએ તો નાહી લેતા હોઈએ, આ બધું જ કરતા હોઈએ, પૂજા કરી લેતા હોઈએ, માનસી પૂજા કરતા હોઈએ, વચનામૃત વાંચતા હોઈએ, પણ સારામાં સારી આપણી બધી ભક્તિ હોવા છતાં પણ ખતરનાકમાં ખતરનાક ચાંડાળ જેવો જો કોઈ હોય તો આ ક્રોધ છે, ક્રોધ છે. એને કાઢ્યા વિના આપણે ગમે એટલો સત્સંગ કર્યો એ કોઈ દિવસ રહે નહીં. ઓલા સાધુને અને ઓલા ભાઈને બેને બથો બથ મારા મારી થઈ ગઈ, એમાં ઓલાએ તો સાધુને જે કંઈક પથ્થર મારી દીધો, સાધુનું મૃત્યુ થયું. હવે સાધુ હતા એટલે ઉપર ગયા, એટલે ત્યાં પણ રાડા રાડી કરવા લાગ્યો. ઉપર જઈને કોર્ટ ઉપર હતી ને ત્યાં જઈને રાડા રાડી કરવા લાગ્યો. આ એક આપણને સમજાવવા માટેની વાત વાર્તા છે એક પ્રકારની. મારે ભગવાનને મળવું છે, ક્યાં છે બોલાવો, એને મારે ફરિયાદ કરવી છે. એટલે દૂતો આ સાધુને ભગવાન પાસે લઈ ગયા. એટલે સાધુએ ભગવાનને ફરિયાદ કરતા કહ્યું, તમારે ત્યાં કંઈ ન્યાય જેવું છે કે નહીં? હું કેટલા વર્ષોથી તમારી સેવા પૂજા કરું છું, કેટલા વર્ષોથી તમારી સેવા પૂજા કરું છું. અરે, મેં તમારા માટે મારું ઘર, મારો પરિવાર બધું છોડીને સંન્યાસ લીધો, મેં તમારા માટે આટલું કર્યું અને તમે મને બચાવાય ના આવે, હાવ આવું કરવાનું? ભગવાને કહ્યું, શાંતિથી સાંભળ, તું મુશ્કેલીમાં છો એવા સમાચાર મળતા હું તરત જ તારી મદદે આવી પહોંચ્યો હતો, નદીના કાંઠે આવીને ઊભો રહ્યો, પણ હું નક્કી ન કરી શક્યો તમારા બંનેમાંથી સાધુ કોણ છે. હું નક્કી ના કરી શક્યો તમારા બેમાંથી સાધુ કોણ છે. કોઈ અનસમજુ વ્યક્તિ એ કોઈ વેન બોલી જાય તમારા પરિવારમાં, અનસમજણ હોય એની, પત્નીની હોય, પતિની હોય, માતાની હોય, પિતાની હોય, દીકરાની હોય, દીકરીની હોય, તો શું જરૂરી છે કે એક અણસમજુ થયો તો આપણે અણસમજુ થવું? એક અણસમજુ બને ત્યારે આપણે સમજુ બનીએ, એક તપે ત્યારે આપણે ટાઢા થઈએ. આવું જેની પાસે કી હોય એ વ્યક્તિ ક્રોધને ઓળખી શકે. ક્રોધથી થતા નુકસાનને જ્યારે જે જાણે ત્યારે ક્રોધને ઓળખી શકે. માટે આ ક્રોધરૂપી બાણ એવું છે કે એને ભલ ભલાને વિંધી નાખ્યા છે. નિર્માની એક નરવેના પગડી ન ઝાલે ઘાટ. નિર્માની વ્યક્તિ સિવાય ક્રોધનો ઘાટ કોઈને ઓળખાતો નથી. પહોંચે ત્યાં પરાભવ કરે અને પહોંચે અમાન. રૂઠી ન બોલે રાક સો નરસોય નિરમાન. પહોંચે ત્યાં પરાભવ કરે, પરાભવ એટલે કે હરાવી દે. જ્યારે ક્રોધરૂપી બાણ પહોંચી જાય ને ત્યારે પરાભવ કરી નાખે. જ્યાં સુધી ના પહોંચ્યો હોય ત્યાં સુધી તો પાકી શરણાગતિ રાખે, જાણે આમાં કશું જ છે નહીં. લો, આપણે અત્યારે શાંતિથી બેઠા છે ને આ કથા વાર્તા કરીએ, સાંભળીએ છીએ, કાંઈ છે ક્રોધ? અત્યારે તમે બધા ઘરે બેઠા કથા વાર્તા શાંતિથી સાંભળો છો, કાંઈ છે ક્રોધ? કેવા લહેરથી બેઠા છો ને કથા સાંભળો છો કે આ કેવી સરસ મનગંજનની કથા આલે છે, અને આ વાતો થતી હશે ત્યારે કેટલાયને અંતરમાં દેખાવા લાગ્યું હશે કારો ગઈકાલે જ પ્રસંગ બન્યો હતો, સ્વામીને ક્યાંથી ખબર પડી? આજ હવારે જ થયું તો ક્યાંથી ખબર પડી? હમણાં અઠવાડિયા પહેલાં જ આવું તો થયું હતું, ક્યાંથી ખબર પડી? સ્વામી ઘરમાં જોવા નથી આવ્યા, પણ ખબર છે કે આ તો ઘર ઘરનો પ્રશ્ન છે, ઘર ઘરનો પ્રશ્ન છે. સંસારની ગંધ નિષ્કુળાન સ્વામીને ખબર છે, ખબર છે ઘર ઘરનો પ્રશ્ન છે. અંતરની અંદર બધા જ વિચારીએ આપણે કે ક્યારે ક્યારે ક્રોધ આવ્યો છે. અત્યારે હજુ
ગયા સોમવારથી આ શુક્રવાર થયો એક જ આટલા ચાર દિવસમાં કેટલી વાર ક્રોધ કર્યો છે? વિચારીએ, કોની ઉપર ક્રોધ કર્યો છે, શા માટે ક્રોધ કર્યો છે? વિચાર તો કરવો પડે ને, અને વિચાર કરીએ ત્યારે ખબર પડે કે મેં જે ક્રોધ કર્યો, તમે એક એક એવું એનાલિસિસ કરો કે જ્યારે તમે ક્રોધ કર્યો છે એ પ્રસંગની આખી રૂપરેખા, અને ક્રોધ કર્યો કે ભૂલી તો જવાય નહીં, બધાની યાદ જ હોય કે મેં આવી રીતે ક્રોધ કર્યો હતો, તો એ ક્રોધ કર્યો હોય ને એ ક્રોધનો પ્રસંગ તમારી જાતે તમારી નોટમાં લખો. આ દિવસે મારા ધર્મપત્નીએ મને વાલું આવું વચન કીધું, મારી આવી ઈચ્છા હતી ને એમને આ પ્રકારથી આ વસ્તુ બનાવી, જેના કારણે પછીથી મેં આટલા આટલા વાક્યો એમને સામે માર્યા, જેના કારણે અમારે 5 દિવસ સુધી અબોલા થયા. પછી મને વિચાર આવ્યો હતો કે આવું ન કર્યું હોત તો સારું, આવું મેં 2018માં કર્યું હતું ને ફરીથી પાછું 2019માં કર્યું ને 2020માં પણ અત્યાર સુધી 5 વખત કર્યું છે, હવે આ પરિણામ ક્યાં આવશે, આ સુધરતું કેમ નથી, આનું પરિણામ શું? એ જે પ્રસંગ બન્યો છે એ પ્રસંગને હું બીજી રીતે પણ રજૂ કરી શક્યો હોત? એવા કોઈ પણ સાથે પ્રસંગો ક્રોધના બન્યા હોય એનો વિચાર કરશો તો ખબર પડશે કોઈ પણ પ્રસંગને બીજા શબ્દોમાં પણ કહી શકાય છે. અહીં કેમ આ ગંદુ કર્યું છે, અહીં કેમ ગંદુ આવું કર્યું છે, ભાન નથી પડતું, આ પણ કહી શકાય છે. અને એવું પણ કહી શકાય છે, આ જગ્યાને ચોખ્ખી રાખીએ ને તો બહુ સારું. કયું વાક્ય સુખદાયક લાગે છે, કયું વાક્ય સુખદાયક લાગે છે? ઘણી વખત આપણને થાય કે હું દુઃખી થાઉં છું, ભગવાનનો ભક્ત છું, મેં આટલું કર્યું દુઃખી થાઉં છું, માફ કરજો. આપણા દુઃખની અંદર આપણો ક્રોધ ઘણી વખત જવાબદાર છે, આપણી આત્મીયતાને તોડે છે. બીજાના હૃદય ઉપર જ્યારે ઘા લાગ્યા કરે છે ને ક્રોધના, ત્યારે એ ખરેખર આપણો સ્નેહી છે, છતાં પણ એને આપણી સાથે રહેવું ગમતું નથી, આપણાથી દૂર જાય છે, દૂર જાય છે. પ્રેમથી કહો, પ્રેમથી, કોઈને કંઈક ભૂલ છે કેવી છે, પ્રેમથી કહો, પ્રેમથી કહો. શાંતિથી કહો, કોઈ પણ ભૂલને રજૂ કરવી છે ત્યારે થોડી વાર માટે વિચારો કે આ ભૂલને હું રજૂ કરીશ, અને રજૂ કરીશ હું આ રીતે રજૂ કરીશ તો એનું પરિણામ આવું આવશે, અને આ રીતે રજૂ કરીશ તો એનું પરિણામ આવું આવશે, એ વિચારી લો. અને આવું જ પરિણામ આવશે કેવી રીતે ખબર પડે? કારણ કે આગળ પરિણામ આપણને ખબર હોય એટલે આવું પરિણામ આવશે. હવે માની લો કે આપણે ક્રોધ કર્યો છે, અને ક્રોધ કર્યો ને સરસ સુધરી ગયું લાગ્યું, પણ પછી પણ એની બોડી લેંગ્વેજ વાંચવી સામેવાળાની. તમે તમારા ઘરવાળા ઉપર ક્રોધ કર્યો, ઘરવાળાએ પોતાના પતિ ઉપર ક્રોધ કર્યો, તમે તમારા દીકરા દીકરી ઉપર ક્રોધ કર્યો, એટલે તરત જે તમે જેની ઉપર તમે ક્રોધ કર્યો છે તમને વશ થઈને તમે જેવું ઈચ્છે એવું કરવા લાગ્યા, બહુ સારી વાત છે. તમને થયું બસ આ દવા સક્સેસ છે, એટલે જ્યારે જરૂર પડે ત્યારે આ દવા એપ્લાય કરવાની, જ્યારે જરૂર પડે ત્યારે આ દવા એપ્લાય કરવાની. કેમ દાદા, આપણે તો ક્રોધ ક્યાં કરવાનો દાદા, છે હે નથી ને, તો સારું, હા રાખવો નહીં, હવે આ ઉંમરે શું ક્રોધ રાખવાનો, હવે કાઢે પાર, હવે તો કાઢે પાર, હવે જોઈએ જ નહીં. એટલે ક્રોધ કર્યો, હવે વિચાર કરવાનો કે આ ક્રોધનું પરિણામ આગળ આવું આવું આવ્યું હતું, હજુ જો હું ક્રોધ કરીશ તો પરિણામ તો આવો જ ભૂંડા આવશે. આ ક્રોધ કર્યો, પેલો વ્યક્તિ આપણને વશ વર્તવા લાગ્યો, આપણે જેવું કીધું એવું એને કરી દીધું, પણ એની બોડી લેંગ્વેજને વાંચવાની, એની આંખોને વાંચવાની, એ ખરેખર આપણા ભયથી કરે છે આવું, તો ખાસ એટલું વિચારી લેવું કે જો એ મારા ભયથી કરે છે તો એક દિવસ એવો આવશે એનાથી સહન નહીં થાય, અને તે દિવસે મોટો બ્લાસ્ટ આકરશે. કારણ કે ભયથી કરે છે, ભયથી કરે છે. એને છેલ્લે જો એવું સમજાઈ જતું હોય કે ના મારા તો બહુ હિતેચ્છું છે, સારું છે, મન કહે છે, એવું જ એને સમજાતું હોય ને, એ તો એની બોડી લેંગ્વેજમાં ખબર પડે. પણ આપણે ઘણી વખત બોડી લેંગ્વેજને વાંચતા જ નથી, ફક્ત આપણા અંડરમાં આવી ગયો ઓલો એટલું જ વાંચતા હોઈએ, અને જતે દિવસે એ બ્લાસ્ટ એવો થાય, એ વ્યક્તિ આપણો આત્મીય હોય, આપણો સ્નેહી હોય, આપણો નજીકનો હોય, આપણું કયું બધું જ કરી દેતો હોય, છતાં પણ આપણાથી દૂર હોય.
कारण के क्रोध सीधो बीजाना हृदय पर घा मारे, बीजाना हृदय ने सीधो विंधी नाखे, अने हृदय विंधाय पछी हुं रहे। माटे भगवानना भक्तो सावधान बने। तमारा परिवारनी अंदर बधुं सारूं हशे, तमे सारी पूजा करता हशो, परिवार में गाड़ी चाड़ीने वापरता हशो, बारनुं नहीं खाता हो, तमे आरती करता हशो, मानसी करता हशो, कथा सांभळता हशो, वचनामृत सांभळता हशो, परंतु वाला भक्तो आ वातथी बहु बीजो, अतिशय डरजो, अतिशय डरजो। आज दिवस सुधी क्रोधना परिणाम सारा नथी आव्या, ठेक भगवान शिवना घेरथी सामान्य व्यक्तिना घर सुधी आज दिवस सुधी क्रोधनुं परिणाम सारुं नथी आव्युं। अने जो क्रोध थी परिणाम सारू आव्यु होत तो श्रीजी महाराज एवं कहत ज नहीं, भीमसेन जेवा डारा देनारा तो घनाय होय, एवं कहत ज नहीं। श्रीजी महाराजे अंत्यना 34मा वचनामृतमां मोटा साधुने छूट दीधी छे के एना आश्रय कोई होय ए तो ग्रहण करे, जेने ग्रहण करेलू होय ने ए ग्रहण करेलो एवो ना होय के एक कलाक उतरता थाय, ए तो आम कीधुं कई ना होय, नॉर्मल होय, ए तो स्थितिवान पुरुषो होय। स्थितिवान विचार करीने पछी एने खबर छे मारे आटलू ज केवू छे, आटलू ज आने केवानुं छे, एवो विचार करीने पछी ए उच्चारण करे छे शब्दनुं। माटे भगवाननी मूर्तिने हृदयमां राखवी होय एने क्रोध रूपी आ परतक मनथी बीवू, परतक मनना आ मोकलेला दुष्ट क्रोधथी बीवू। पहोंचे त्यां पर आ भव करे, गम्मे एटला શાંત બેઠા હોઈએ, સારી રીતે વાતો કરતા હોઈએ, परंतु ज्या आ क्रोध पहुंची जाए त्या पराभव कर दे, पराभव के एटले के हरावी दे। अने ज्या सुधी ना पहुंचो होय त्या सुधी तो लागे को हो आमने तो कोई प्रकारनो क्रोध छे, एकदम शांत छे, पण ए तो आपणुं धार्युं ना थाय, आपणुं अपमान थाय त्यारे खबर पड़े। अने घणीक वखत आपणी भूल होय, आपणी भूल होय अने पछी आपणने कोई के तोय क्रोध करीए तो मूर्खामी कहेवाय, साचा होय एन क्रोध करिए तोय मूर्खामी छे, साचा छीए बराबर, अने कोई आपणने खोटू कही दीधुं तो शा माटे आपणे क्रोध करवानो, शा माटे क्रोध करवानो। एनी दुकानमां जे माल होय ए आपे, आपणे लेवो के ना लेवो आपणे तो ग्राहक छीए। क्रोधे करीने वाणी गम्मे तेवी कुत्सित वाणी वरसावा वाळो दुकानदार छे, ए दुकानदार गमे एटला, तमे कोई जग्याए कोई कपड़ुं लेवा गया हो अने दुकानदार तमने आम 100 पीस बतावे तो क्यूँ लेवू ना लेवू ए आपणा हाथनी वात छे, आपणे जोईने हालताय थई जईए। एम कोईनो क्रोध जोईए, कोईनी अनसमजण जोईए त्यारे दृष्टा थवू जोया करवू, आपणा पोताना पण दृष्टा थवू के हूँ आवी रीते क्रोध करीश आनुं परिणाम शुं आवशे। पछी तमे घरनी अंदर बर्न्यो तोड़वी पड़े, धम पछाड़ा करो, सोफा तोड़वा पड़े, लाइट तोड़वी पड़े, कोईने त्यां टीवी तूटी जाए, वासनो तूटी जाए, दाजी जाए, आवा बदा तंग वातावरणों भगवानना भक्तो न करे, भगवानने नथी गमता, नथी गमता, नथी गमता। आपणे पांच वर्तमान पाड़ता होईए, तमारा पांच वर्तमान छे तमे पाड़ता हो, पण तमारा घरनी अंदर जो कलह छे भगवानने केम गमशे, क्रोधयुक्त वचन छे केम गमशे। हा आपणने एवुं लागे प्रेमथी हाथ जोड़ी, प्रेम थी भाई मने आवुं थाय छे, मारथी आवुं बोलाई जाय छे, अने थोड़ुंक आपणे बदलाव लावीए तो क्रोध घटी शके। आपने बदलाईए तो दुनिया बदलाई जशे, एवी एक बहु सरस वार्ता छे, संसारनी वार्ता तमने कहूँ छूं। एक युवती हती, परनीन सासरी आवेली, ससरा तो पहलेथी स्वर्गे सीधावेला, એટલે સાસુમાએ સાચવવાની જવાબદારી આ નવી પરનેલી આવેલી વહુની જ હતી, સાસુમાને એને જ સાચવવા પડે। સાસુને વાત વાતમાં ટોક ટોક કરવાની ટેવ, ઘણા એટલા ઓડિટર હોય કે વાત વાતમાં ટોક ટોક જ કરે, સાસુની સતત ટક ટકથી વહુ થોડા મહિનામાં કંટાળી ગઈ, બહુ કંટાળો આવ્યો વહુને। છોકરી થોડા દિવસ એમના પિયરમાં રોકાવા માટે આવી, મમ્મીએ દીકરીનો ચહેરો જોઈને અંદાજ લગાવી દીધો કે એમને સાસરિયામાં કંઈક તકલીફ છે, એટલે એને દીકરીને પેટ છૂટી વાત કરતા કહ્યું। દીકરીએ બધી વાત કરી, મમ્મી મને ઘણીવાર એવું થાય છે કે મારી સાસુને મારી નાખું નહીં તો હું મરી જઈશ, મારી નાખવાનો
અને મરી જવાનો વિચાર આવે ત્યારે ચેતી જાવું એ છેલ્લામાં છેલ્લી કક્ષાએ પહોંચી ગયેલું વેર ક્રોધના કારણે થઈ ગયું, મારી નાખું અને મરી જવું, આ બે બહુ ખરાબ છે. વાલા ભક્તો, જિંદગી થોડી છે, તમે બધા એક પરિવારના છો, માતા પિતા પુત્ર વહુ બધા એક ઘરમાં રહો છો, પ્રેમથી હળી મળીને ક્રોધ કર્યા વિના, અને કદાચ કોઈ કારણસર જુદું રહેવું પડે. બે ભાઈઓ છે, બે ભાઈ છે, માતા પિતા છે, દીકરો અને વહુ છે, તમારે જુદું રહેવું પડ્યું તો પ્રેમથી, જેનાથી પ્રેમ જો રહેશે તો તમારો સંબંધ અકબંધ રહેશે. પ્રેમ જ નહીં રહે તો એક જ ઘરની અંદર પાંચ હશો તો પણ એનું સુખ નહીં આવે. માટે ક્રોધયુક્ત પ્રકૃતિથી બચવું. મમ્મીએ દીકરીને સમજાવતા કહ્યું, બેટા તું આવું કરીશ તો તારે જિંદગી જેલમાં વિતાવવાનો વારો આવશે. હું તને એક એવો ઉપાય બતાવું કે તારી સાસુ મરી જાય અને તારા પર કોઈ આક્ષેપ પણ ના કરે. માતા બહુ હોશિયાર છે, એના ગ્રેજ્યુએટ થયેલા હશે, તને એવું શીખવાડું કે. છોકરીએ કહ્યું, મમ્મી મને જલ્દી એ ઉપાય જણાય. કેટલું વેર હશે, જલ્દી જણાય. કેવી હોવી જોઈએ માતા? કોઈ દીકરી આવી રીતે મૂંઝાઈ હોય સાસરે તો માં કેવી જોઈએ એ શીખવાનું છે. મમ્મીએ કહ્યું, હું તને એક દવા આપીશ, એ ધીમું ઝેર છે, રોજ થોડું થોડું તારા સાસુના ભોજનમાં નાખજે, એટલે 6 મહિના પછી એની અસરથી તારી સાસુ મરી જશે. કોઈને તારા પર શંકા પણ નહીં થાય, કારણ કે ધીરે ધીરે મરે એટલે. અને બીજા દિવસે માએ દીકરીને એક દવા આપી, દીકરી રાજીની રેડ થઈ ગઈ. અને દીકરી સાસરે જવા વિદાય થઈ ત્યારે માએ એને કહ્યું, બેટા તારે એક ખાસ બાબતનું ધ્યાન રાખવાનું છે, આ 6 માસ દરમિયાન તું એક આદર્શ વહુ બનીને રહેજે, જેથી બધાને એવું લાગે કે તારી સાસુના મોતમાં તારો કોઈ હાથ નથી. તારે આ નાટક 6 માસ જ કરવાનું છે, વધારે નહીં. બીજા દિવસથી વહુ સાહેબ સાવ બદલાઈ ગઈ, વાત વાતમાં સાસુની સામે થઈ જતી, એના બદલે સાસુની ખૂબ સેવા કરવા લાગી. સાસુ ગમે તેવું ખરાબ બોલે તો પણ પ્રેમથી સાંભળી લે, સાસુને હસી હસીને જવાબ આપે. વહુના બદલાવની અસર સાસુ પર પણ થવા લાગી. પેલી ચપટી તો રોજ નાખે જ જમવામાં, કારણ કે 6 મહિને વિદાય તો કરવી જ છે આને. સાસુને વહુ હવે ગમવા લાગી, અને વહુને વઢવાને બદલે આડોશ પાડોશમાં વહુના વખાણ કરવાનું ચાલુ કર્યું. ટક ટક કરવાનું તો હાવ બંધ જ કરી દીધું. વહુને સાસુનો આ બદલાવ બહુ ગમ્યો. જે સાસુને નફરત કરતી હતી એ સાસુ હવે એને વાલી લાગવા માંડી. મમ્મીએ આપેલી દવાથી સાસુ હવે થોડા મહિનામાં મરી જશે એ વિચારથી ધ્રુજી ઉઠી. પિયર જઈને મમ્મીને કહ્યું, મમ્મી મારી સાસુ સાવ બદલાઈ ગઈ છે, મને ખૂબ પ્રેમ કરે છે, હવે હું ખૂબ લાંબુ જીવે ને એવું ઈચ્છું છું, મને કોઈ એવી દવા બતાવ કે ઝેરને બિન અસરકારી કરી દે. મમ્મી હસતા હસતા કહ્યું, બેટા મેં તને ઝેરી દવા આપી જ નહોતી, એ તો શક્તિવર્ધક પાવડર હતો, મને ખબર જ હતી તું તારી જાતને બદલીશ તો તારી સાસુ પણ આપોઆપ બદલાઈ જશે. આપણે કોઈને બદલવા માંગતા હોઈએ તો સૌ પ્રથમ આપણે પોતે બદલાવું પડે. બીજા લોકો તમારી મરજી મુજબ જીવે એવું તમે ઈચ્છતા હોય તો તમારે પ્રથમ બીજાની મરજી મુજબ જીવતા શીખવું પડે. આ બોધકથા મેં તમને એક વાર્તા કીધી, પણ આ પરતક મનના ક્રોધરૂપી બાણને મારવામાં બહુ ઉપયોગી છે એટલે મેં તમને કીધી. અને આ ઘર ઘરનો પ્રશ્ન અત્યારે આ ફાસ્ટ યુગમાં વધતો જાય છે, કારણ કે ઈગો વધતો જાય છે. તું કમાય છે તો હુંય કમાવું છું, તું 1 લાખ લાવે છે હું 2 લાખ લાવું છું, આ પ્રકારની સમજણો બહુ પ્રકારની અથડામણો પરિવારોમાં કરે છે. અને ન બોલવાના વેન પણ સારા સારા ભગવાનના ભક્તોના ઘરમાં બોલાતા હોય, જેના કારણે હા કદાચ આપણને લાગે કે આની અંદર અનુરૂપ નથી આવતું, બે હાથ જોડી અને તમને લાગે રો તો દીકરો તમારાથી દૂર રહે.
તમારી ખબર રાખે. ઘણા એવા સમજુ પરિવારો છે કે જે લોકો પ્રેમથી એવી રીતે રહે છે, તો હેત પણ રહે છે એકબીજાને. દીકરા વહુ ક્યારેક આવે, સાસુ સસરા ક્યારેક ત્યાં જાય, બધું થાય છે. પરંતુ આ ક્રોધ તો ઘર ઘર હળગાવી દેશે. માટે ભગવાનના ભક્તો, ક્રોધથી આપણે બધા બીએ. નિર્માની એક રૂઠી ન બોલે રાક, સો ન રસોય નિરમાન. કોણ આ ક્રોધને જીતી લે છે? તો કે રૂઠી ન બોલે રાક શું. ગરીબ સ્વભાવ વાળો હોય, ગરીબ જેવો દેખાતો હોય, એની આગળ પણ ગમે એવું ના બોલે ને એવું નિર્માની વર્તમાન પાડે ત્યારે એને ક્રોધ જીતાય છે. કોઈને અસમર્થ જાણીએ, આપણે સમર્થ હોઈએ અને કોઈ અસમર્થ હોય, એટલે એવું નથી સમજવાનું કે આપણે સમર્થ છીએ એટલે અસમર્થ પર ક્રોધ કરવાનો આપણો અધિકાર છે. એ જ સાચું સમર્થપણું છે કે અસમર્થ પાસે પણ દાસ ભાવે વર્તે. અસમર્થ પાસે પણ દાસ ભાવે વર્તે. મુક્તાનંદ સ્વામીમાં કેવી સાધુતા હતી, મુક્તાનંદ સ્વામીમાં કેવું નિર્માનીપણું હતું. સ્વામી કેમ વર્ત્યા? ગઢપુરની અંદર 200 ખાખી આવ્યા, વૈરાગ્યો આવેલા, દૂધપાક ને માલપુડાની રસોઈ લેવા મહારાજની પાસે, અને સ્વામી એનું નિકંદન કાઢવું છે. સ્વામી હામાં ગયા, ઓહો વૈકુંઠનાથના પાર્ષદો, શા માટે આવ્યા છો? દૂધ રોટી મિલેગી? મુક્તાનંદ સ્વામી કે ઉતારા પર તૈયાર છે, જાઓ. ઉતારા પર હમણાં જ લઈને મોકલીએ છે. જીતી લીધા સ્વામીએ, મીઠું બોલી. વૈકુંઠનાથના પાર્ષદો કીધા, ત્યાં જ ઓલા ઓગળી ગયા કે વાહ વાહ વાહ, વૈકુંઠનાથના પાર્ષદો છે આ તો. મીઠી બોલીથી જીતી લીધા, સામે ક્રોધ ન કર્યો. માટે થોડીક વાણીને મીઠી રાખીએ. ના મીઠું બોલતા આવડતું હોય તો મૌન રહીએ. ના બોલતા આવડે ને, ગણાની કુહાળા છાપ, જાણે ફરસું મૂક્યું હોય, ફરસું તલવાર ને બાણ મૂક્યા હોય ને, ખબર નહીં આ જીભ ઉપર એવું ભગવાને કયું કયું કેમિકલ મૂક્યું છે, એવું કે જીભ ઉપર એવા કેમિકલો મૂકેલા છે કે ઘણાના જીભ ઉપરથી ભાલા જ વરસે, ઘણાની જીભ ઉપરથી બાણ જ વરસે. બોલે અડધું જ વાક્ય પણ ભૂકા બોલાઈ દે અને ઘણાની જીભ ઉપરથી અમૃત વરસે. સાંભળ્યા કરવાની ઈચ્છા થાય, એમ થાય કે આ બોલ્યા કરે ને આપણે સાંભળ્યા કરીએ. કેને દુઃખ દેવાનો દિલ મારે, ભૂલે ભૂંડો ભાવ નથી. કેને દુઃખ દેવાનો દિલ મારે, ભૂલે ભૂંડો ભાવ નથી. પર ઉપકારે પડ પડ મારે, ઉપજે ઈચ્છા અંતરથી. કેવા હોય પડ પડમાં ઉપજે, એને ઈચ્છા કેવી ઉછે કે બીજાનું હિત કરું, બીજાનું હિત કરું, આવી એને ઈચ્છા ઉપજે. માટે ભગવાનના ભક્તો એવી વાણીને શીખે, કોઈનું હિત પ્રેમથી કરીએ, પ્રેમથી. દીકરાઓને કંઈ કહીએ પ્રેમથી કહીએ, દીકરા પોતાના માતા પિતાને કે પ્રેમથી, કોને? પ્રેમથી. ઘણી વખત એવું હોય કે તમારા વડીલો હોય ઘરની અંદર, તમને આમ બધું સરસ ચોખ્ખું રાખવું ગમતું હોય, એ જૂના જમાનાના હોય એટલે આમ જ્યાં ત્યાં ડીશ મૂકી દે, કોઈ વાર કંઈક ગ્લાસ મૂકી દે, એટલે તમને એમ થાય રોજ હું સાફ કરું, જોતા નથી તમે. પણ બે વખતે વડીલને કહો કે પપ્પા તમે રોજ અહીંયા આગળ આવું મૂકો છો, હું સાફ કરું છું, પછી તમે એ મૂકો છો ને તો ગંદુ થાય છે, તો તમે જ્યારે એવું હોય ને તો મને મને કહેજો તો હું ધોઈ નાખીશ, અથવા તમારાથી ધોઈને મૂકાતું હોય તમે ત્યાં મૂકી દેશો તો આપણું ઘર ચોખ્ખું લાગે. બસ આટલું પ્રેમથી વાર્તાલાપ ના કરીએ આપણે, હું આ રોજ આમનું આમ કરો છો, એમ નહીં, એમ નહીં. આપણે ભગવાનના ભગત છીએ, આપણે શ્રીજી મહારાજના આશ્રિત છીએ, આપણે કથા વાર્તાના વ્યસની છીએ. અને આપણે એવા સ્વભાવ, રોજિંદા જીવનના વ્યવહારોના સ્વભાવ નથી સુધર્યા તો આપણે કથા વાર્તાને શું સાંભળી. માટે બહુ પ્રેમથી વ્યવહાર કરીએ, બહુ પ્રેમથી વ્યવહાર. ક્રોધ કરવાલ કાહા કરે નિર્માનીની જમાન. ક્રોધ રૂપી કરવાલ શું કરવાની છે, તલવાર શું કરવાની છે? કારણ કે નિજમન કેવું છે, નિર્માની છે. હસી ન માવે શીશને પીયું હોય પ્રસન્ન. હસી ન માવે શીશને પીયું હોય પ્રસન્ન. આપણો વાંક હોય ને અને કોઈ આપણને નાનો કે મોટો કે જેવો કે તેવો આપણને કહે ને,
આમ શીશ નમાવાનું. હા, કઈ વાંધો નહીં. પિયુ હોય પ્રસન્ન, હસી નમાવે શીશને. કેવો? હસી નમાવે શીશને, પિયુ હોય પ્રસન્ન. પાછો આમ ઘણા કેવા હોય, આમ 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 તો કર દે, પણ આંખ કાઢતા કાઢતા કરે આમ. એવું નહીં, ના મળ્યું ખાવા ને થઈ ગયા બાવા, એવું નહીં. સમજ્યા? કઈ કરી ના હકીએ એટલે પછી આમ નમવું જ પડે, એટલે આમ આમ કરી. એનો અર્થ શું? નમવું નહોતું પણ નમવું પડે છે, એવું નહીં. હસી નમાવે શેષને, પીયું હોય પ્રસન્ન. આપણે નમી જઈએ ને તો રાજી કોણ થઈ જાય છે? મહારાજ રાજી થઈ જાય છે. પીયું હોય પ્રસન્ન, ભગવાન રાજી થાય છે અને નિજ મનની જીત થાય છે. એટલે જ્યારે જ્યારે આપણને ક્રોધ આવે ત્યારે દરેકે વિચારવું, આ પરતક મનનું બાણ છે, પરતક મનની તલવાર છે, એને કાપવાની છે. નિજ મનને નિર્માની કરીને મહારાજ આપણને એવો સ્વભાવ આપે, મહારાજ આપણને એવું સજાગપણું આપે, મહારાજ આપણને એવું નિર્માનીપણું ને દાસપણું આપે, મહારાજ આપણને આપણા આત્મીયોને ઓળખવાની શક્તિ આપે અને આત્મીયતાના સેતુ બંધાય, આપણે પુરુષોત્તમ નારાયણને પામીએ એવું મહારાજ આપણને આપે એવી મહારાજ અને મુક્તાનંદ સ્વામી જેવા સદગુરુ સંતોના ચરણો પ્રાર્થના કરીએ. કારણ કે એમાં એવું છે એટલે એ આપણને આપી શકે એવી પ્રાર્થના કરીએ. 104 કડી મનગંજન ગ્રંથની પૂર્ણ થાય છે. હવે આગળ પરતક મન, આના પછી જે એક બાન છોડેલું છે, નિંદ્રારૂપી બાન, ઓંગ, એ બાનને કેવી રીતે નિજમન મરોડે છે એને આપણે આગલી કથાઓમાં સાંભળશું. ઘનશ્યામ મહારાજની જે શ્રીપતિમ શ્રી ધર્મ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજની. વાલા ભક્તો, એક વસ્તુની ખાસ દરેક ભક્તો નોંધ રાખજો, પરમ દિવસે હરિજયંતિનો પરમ પવિત્ર દિવસ છે. સાંજે 3-6 મંદિરમાં મહાપૂજા થશે. ઓનલાઈન આપ ઘણા બધા ભક્તો લાભ લો છો. એ દિવસે જે સવારની કહૂટ હતી અત્યારે આપણે કરી શકીએ એમ નથી, થોડું એક અગત્યના કાર્યની સંતોની મિટિંગ એ ટાઈમે થાય એવી છે, જેના કારણે બંધ રાખ્યું છે. સાથે આવતીકાલે સદગુરુ આધારાનંદ સ્વામી એમનું પ્રાગટ્ય છે, તો આપણે આવતીકાલે સાંજે, શનિવાર છે એટલે સભાની અંદર આરતી પહેલાં 7 વાગ્યાની આસપાસ અહીંયા આગળ આધારાનંદ સ્વામીનું પૂજન કરીશું. સ્વામીનું પૂજન કરી સ્વામીના જીવન ઉપર આપણે કથા વાર્તાનું શ્રવણ બહુ લંબાનથી કર્યું છે એટલે સ્વામીના ટૂંકા પ્રસંગો એક બે સાંભળશું. અને જે પ્રશ્નોત્તરી જે છે, જે ભક્તોએ પ્રશ્નો પૂછેલા છે એ પ્રશ્નોના જવાબ કરીશું, એ પ્રશ્નો વિશેની ચર્ચા કરીશું અને આધારાનંદ સ્વામીનું કાલે પૂજન કરીશું. હરિચરિત્રનો સાગર જેવો મહાન ગ્રંથ, જે સત્પુરુષે, જે સદગુરુએ આપણને આપ્યો, એના વંદન કરવાનો આપણને આવતીકાલે અવસર મળશે. સ્વામીના ચરણો વંદન કરીશું. અને તમામ ભક્તો જેને ધૂન જે કરવાની છે દાદા ગુરુજીના હમણાં જ પ્રાગટ્ય 95મા વર્ષ નિમિત્તે, તે જેને ધૂનના સ્લોટ દરેક ભક્તોએ ભરી દીધા છે, અમુક ભક્તોને લિંકની જરૂર છે, ભક્તોએ જેને સંતોન કીધું છે એને આજે રાત્રે અમે લિંક હજુ મોકલી દઈશું. ઘનશ્યામ મહારાજની જય.